મંગુ. આ થોડું કે સુંદર લાય ને તરા. તમને એમ હશે કે તમારે એકલાના જ મોબાઈલમાં જોક્સ આવતા હશે એમ ને? ના ના, અમારા મોબાઈલમાં જોક્સ આવે છે. લે પણ તું જોક્સ પણ હેના જોક્સ આ હોબળો. સંભળાવો. પતિ જ્યારે જમતી વખતે અથાણું કે છુંદો માંગે તો સમજી લઉં દાળ શાકમાં ભલીવાર નથી. અને આ પત્નીને કહેવાની ધણીમાં હિંમત નથી. ના ના, કહેજો આ દાળ શાકમાં હું ભલીવાર નથી અને મેં તમને હું મારી ઊંધા વાળતી હતા તે મને કહેવાની તમને હિંમત નથી. હા બકા, આ તો અથોણું ને છુંદો ખાવાની મને ઈચ્છા થઈ એટલે મેં માંગ્યું. અચ્છા, મતલબ દાળ શાકમાં ભલીવાર છે. તો હું બીજું લઈને આવું છું ને, અને અથાણું છુંદું રહેવા દો, પછી કામ આવશે. ના ના, દાળ શાક બરાબર છે પણ પૈસા મારે અથોણું ને સુંદો ખાવો છે યાર. નહીં ભાવે, તમને નહીં ભાવે. પણ આ હવારે છે ને મેં પેલી આપડી કાળી બિલાડી નહીં એના વાડકીમાં દાળ આલી ને તો લપાલપ પી ગઈ. અને પેલો ધોળિયો કૂતરો નહીં આપણો એને મેં આ પૂરી ને શાક આમ ચોડીને આલ્યું ને તો ઘપા ખાઈ ગયો. તમને તો નહીં જ ભાવે. પણ આ બધું ખાધા પછી એ કૂતરાને બલાડાની શું હાલત થઈ તને ખબર છે? એ લપાલપ ખાઈ ગયા એ ખબર છે, પણ એના પછી શું થયું ખબર છે? અરે પેલી કાળી બિલાડીએ આખું બાથરૂમ છે ને આ ઓકી ભરી કાઢ્યું છે. અને પેલા ધોરા કૂતરાએ આખા ઓગળામાં પદુડી પાડીને આખું ઓગળું ભરી કાઢ્યું છે. અને ટોટિયા મેલવાની પગ મેલવાની જરાય જગ્યા નથી. આ બહુ ચપડ કર્યા વગર સોની મને અથોણું ને સુંદો લઈ જા. તમને ગમે એટલું હારું ખવડાવીએ ને પણ તમને કદર નહીં. અને પોતાનામાં તો ભલીવાર નહીં. આ હારું નહીં, પેલું હારું નહીં, બીજાની ખોટો જ કાઢવી તમારે તો. હીરા, એ મારામાં હીરા ભલેવાર નહીં. બોલી પડી ભલેવાર એટલે બોલ તો ખરી. આ તમે કાલે પેલો ગેસનો બોટલ ફિટ કર્યો તો એનું કહેજો. હા, તે બેસ કર્યો તો ગેસનો બોટલ ફિટ. મેં ગેસનો બોટલ ફિટ કર્યો, પછી મેં તને સગડી ચાલુ કરીને બતાવી, ઉપર હરક થઈ હતી, એના ઉપર મેં ચા બનાવી, મેં પીધી, રકાબી તને પીવડાવી. આટલો તો સરસ ગેસ ફિટ કર્યો તો એમાં ભલેવાર હેનો નથી જ નતો. એના ઉપર છે ને મેં દાળ બાફવા મેલી હતી. હા, તે ઉભરાઈ જાય. પછી મેં દૂધ છે ને ગરમ કરવા મેલ્યું તું, તે ફાટી ગયું. પછી ભાત મેલ્યા હતા, કાચા રહી ગયા. સા ભલીવાર. પણ એમાં મારા ગેસના બોટલા ફિટ કરવા હાથે શું એનું કનેક્શન છે? અરે આ તારી દાળ ઉભરી ગઈ, તારું દૂધ ફાટી ગયું, આ તારો ભાત કાચો રહી ગયો, એના હાથે મારા ગેસના બોટલાનો શું મતલબ? અરે તારા ડોરા તું છે ને હરખી ઠેકવાના જગ્યાએ રાખ તો આ બધું ના થાય. બોલી પડી મારામાં ભલેવાર નહીં. અરે ભલેવાર તો તારામાં નહીં. ના કાઢો, મારી ભૂલો કાઢો. પોતાની ભૂલ તો સ્વીકારવાની જ નહીં, બીજાની જ ભૂલો કાઢવાની. પણ તારી દાળ ઉભરી છે. હા, કાઢો, મારો જ વોક કાઢો તમે. મારી જ ભૂલો છે. પણ પેલું દૂધ હા, કાઢો, મારો જ વોક કાઢો. આખા ફળિયામાં જઈને કહી આવો મારું બૈરું આવું છે. કાઢો, મારો જ વોક કાઢો. તારા હા, મારો જ વોક છે. આ પેલી કહેવત છે ને, નવરો ધણી બૈરા ઉપર હુરો. અરે મારી ભૂલ થઈ જાય, માફ કરી દે. મેં જ ભૂલ કરી છે. અરે આ ગેસનો બોટલ મેં હું ફિટ કરી ડાલ્યો. મને અત્યારે એમ થાય છે ને કે ગેસનું સિલિન્ડર કાઢી લઉં, સગડી કાઢી લઉં, પાઇપ કાઢી લઉં, એનો અંજર પંજર છૂટો કરી ચોક ફેંક્યા એમ થઈ ગયું છે. અને બોટલા ભેગો તને ફેંક્યા એમ થઈ ગયું છે. સબસિડી વગરના બોટલા પૈસા આમાં કશો મારો વોક છે? ના, વોક તો મારો જ છે ભાઈ. આ મેં ખાલી અથોડું ને સુંદો માજ્યો, એમાં તો ઉપરે ગયેલી દાળ આવી, પછી કાસું શાક આવ્યું, કાસા ભાત આવ્યા, અને ઊંધા દૂધ આવી ગયું. જો ભાઈ, ગમે તે થાય તમારા ઘરમાં પણ આવું હશે વાવાઝોડું. તમે છે ને જલ્દીથી એની ભૂલ સ્વીકારી લેજો, નહીં તો છેલ્લે તો તમારે આખો દિવસ માથું ફોડી અને તમારે ભૂલ તો સ્વીકારવાની જ છે. આ તો જોક્સ કોણ થોડા કોના છે, પણ આ ભૂલો મારી છે ભાઈ. જય માતાજી. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હવે આ થોડું ને સુધો લાય.